Hare Krishna, Hare Krishna, Krishna Hare કૃષ્ણ. સ્વાગત છે તમારા બધાનું. વેલકમ. ભગવદ ગીતા 18 ડેઝ 47 બેચ ચેપ્ટર નંબર 17મું ચેપ્ટર, બરાબર. શ્રદ્ધાત્રય વિભાગ, શ્રદ્ધાના વિભાગ. સો વેરી ઇમ્પોર્ટન્ટ ચેપ્ટર છે. આપણે ચાલુ કરતા પહેલા સ્વાગત છે વંસ અગેન બધાનું. વેલુબા વાઘેલા પ્રભુજી, કતિરા માતાજી, સુરેશભાઈ, શિલ્પા માતાજી, શરદ વ્યાસ પ્રભુજી, નાયક માતાજી, પ્રમોદ માતાજી, પ્રમોદ પ્રભુજી, શોભા માતાજી અને કુશલ પ્રભુજી. So let me share the screen and we start with blessings and Mangalacharan. સ્ક્રીન દેખાય છે? શ્રી શ્રી રાધા ગોવિંદ દેખાય છે? સો હા, દેખાય છે પ્રભુજી. હરે કૃષ્ણ. ચાલો તો આપણે આશીર્વાદ લઈએ શ્રી શ્રી રાધા ગોવિંદ નો. ઇસ્કોન બેંગલુરુ પુલાઈ અને શ્રી કૃષ્ણ ભગવાનના પ્યોર ભક્ત અર્જુન અને એમની પરંપરામાં આવતા શ્રીલા પ્રભુપાદ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હા, થઈ ગઈ. સ્ક્રીન શેર નથી થઈ. થઈ કે નહીં? થઈ ગઈ. મારામાં દેખાય છે. હા, થઈ ગઈ. ઓકે. સો આપણે અર્જુનજી અને પછી શ્રીલા પ્રભુપાદ અને ઓલ ધ ગુરુ પરંપરાસ, ઓકે, કે જેમના થકી આપણને ભગવદ ગીતા 18 આપણા ઘર બેઠા આપણે ગંગાનો જેવો ઘરે પ્રવાહ આવે ને એવી રીતે આપણે પ્યોરિફિકેશન માટે જે એમના અથાગ પ્રયત્ન નામનદાસ પ્રભુ, એમના ગુરુ મહારાજ, મારા પણ ગુરુ મહારાજ, એ બધાની કૃપાથી આપણે ભગવદ ગીતાનું પાન કરીએ છીએ. સો વી સ્ટાર્ટ વિથ મંગલાચરણ. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन तस्मै श्रीगुरुवे नमः. श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं. वन्देऽहं श्रीगुरु श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवांश्च विरूपं साक्षात् सगुण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजन सहितं कृष्ण चैतन्य देवं राधा कृष्णपाद सगुण ललिता श्री विशाखान्वितांश्च. हे कृष्ण करुणा सिंधु दीनबंधु जगत्पते गोपीश गोपिकान्त राधाकान्त नमस्तुते. तप्त कांचन गौरांगी राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. अनंत कोटि वैष्णव प्रभुपाद की जय. नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिनि इति नामिने. नमस्ते सारस्वती देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्यदेशितारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौरभक्तवृंद. हरे कृष्णा कृष्ण Krishna, Krishna Krishna Hare Hare Rama, Hare Rama, Rama Rama Hare. તો આજનું ચેપ્ટર છે 17 શ્રદ્ધાના વિભાગો અથવા એનું બીજું નામ શ્રદ્ધાત્રય વિભાગ યોગ પણ કહેવામાં આવે છે. તો આપણે જ્ઞાન યોગના છેલ્લા બે, આજનું અને આવતીકાલનું લાસ્ટ ચેપ્ટર હશે. સો વી કમ્પ્લીટ ભગવદ ગીતા 18 ડેઝ. આપણે કાલે છેલ્લો દિવસ કે જેમાં પછી બધાનું રિપીટેશન, જેવી રીતે બીજો અધ્યાય છે તો ગીતાનો સાર હતો, એવી રીતે આવતીકાલનો જે અધ્યાય છે આપણે અત્યાર સુધી જે ભણીશું ઇન્ક્લુડિંગ આજે, એ બધાનું અગેન પાછું રિવિઝન. જે બેસ્ટ, જે ખરેખર જે આદર્શ ટીચર હોય તો આદર્શ ટીચર એવી રીતે ભણાવે ને, પહેલા જે ક્લાસ હોય તેમાં એ શું કરે કે એ આખા વર્ષ દરમિયાન કે આખા સેમેસ્ટર દરમિયાન શું શું ભણાવવાના છે એનું કઈ છે, અને પછી આખું બધું ભણાવ્યા પછી ઇવન કોઈ ચેપ્ટર બી ભણાવે તો પછી છેલ્લે એનું રિપીટેશન અગેન પાછું કન્ક્લુઝન બી કરે. તો સેમ વે ભગવાન કૃષ્ણ પણ
અર્જુનના જે ક્વેરીઝ હતી પહેલા ચેપ્ટર ના જે ડાઉટ્સ હતા એને પછી જવાબ આપવાનું ચાલુ કર્યું હતું સેકન્ડ ચેપ્ટર થી લઈને 17મા અધ્યાય સુધી, અને અગેઇન પાછું એ બધું પાછું કન્ક્લુઝન એ 18મા ચેપ્ટરમાં કરશે. આપણે આજે જોઈએ ગઈકાલનું ચેપ્ટર કયું હતું, એનું નામ શું હતું અને એનામાં શું મેઇન કન્ટેન્ટ્સ હતા, કારણ કે ગઈકાલનું અને આજનું થોડુંક કનેક્શન જોવું પડે ને આપણે. ગઈકાલના ચેપ્ટરનું નામ શું હતું? હરે કૃષ્ણ. બોલો ચેપ્ટરનું નામ એટલીસ્ટ. કાલે આપણે શું શું જોયું હતું? આસુરી શક્તિ, દેવી અને આસુરી શક્તિઓ. દેવી અને આસુરી સંપત્તિ એટલે કે એની ક્વોલિટીઝ, દેવી ક્વોલિટીઝ કઈ કઈ છે, અને નોર્મલી દરેક લોકો બે કેટેગરીમાં વિભાજન થઈ શકે. આઈધર એ દેવી સંપત્તિ એની પાસે હોય, અથવા તો દેવી ક્વોલિટીઝ હોય, અથવા તો અસુરી ક્વોલિટીઝ હોય. તો આપણે ગઈકાલનું ચેપ્ટર મેઇનલી ફોકસ ઓન આ બે નેચર, બે ટાઈપના જે નેચર હોય બંને વિશે, અને એમાં બી ખાસ ડિમોનિક નેચર ને ખાસ આપણે ડિટેલની અંદર જોયું, બરાબર, અને ક્વોલિટીઝ પણ બધી જોઈ હતી, દેવી અને અસુરી સંપત્તિ, બરાબર. તો આજનું ચેપ્ટર, તો બેઝિકલી ગઈકાલનું જે ચેપ્ટર હતું એ એક્સ્ટ્રીમ કન્ડિશન હતી, કાં તો એકદમ દૈવી હોય, કાં તો એકદમ આસુરી હોય. પણ વોટ અબાઉટ ઇન બિટવીન, જેવું કે આપણે જે થોડા ઘણા મતલબ મિડલમાં આવીએ, બરાબર, એ એકદમ આસુર કહેવાય, એની એકદમ દૈવ કહેવાય. તો એ લોકોનું શું, બરાબર? તો એ લોકોનું કઈ કેટેગરીમાં આવે અને કેવી રીતે એમનું મન અને એમનું જે કાર્ય હોય, બરાબર, એ પ્રમાણે એમની શ્રદ્ધા કેવી હોય, તો એ બધી આ ચેપ્ટરમાં ડિસ્કસ કરવામાં આવશે. એટલે બેઝિકલી જે લોકો મિડલમાં હોય, બરાબર, તો એમના માટે આજે નોન સ્ક્રિપ્ચરલ ફેથ, એટલે એને એવું કહેવાય કે નોન સ્ક્રિપ્ચરલ ફેથમાં જે હોય, તો જોઈએ ચેપ્ટર કેવી રીતે આગળ ફ્લો થાય છે. ટોટલ 28 શ્લોક છે. તો પહેલું શ્લોક અર્જુન પૂછે છે, ભગવાને બહુ બધું કીધું દીધું, બરાબર, 15મો 16મો અધ્યાય 15મો અધ્યાય જ્ઞાન બહુ બધું આપી દીધું. હવે એ અર્જુન પૂછે છે કે ભાઈ આ શ્રદ્ધામાં, એટલે એને કન્ફ્યુઝન આવી, જોઈશું આપણે. અને પછી 2 થી લઈને 7 સુધી ભગવાન કૃષ્ણ એનો જવાબ આપે છે, તો કે 3 સ્થિતિઓ, એટલે કે વ્યક્તિની શ્રદ્ધા અને પૂજા નક્કી કરે છે, બરાબર. તો એની બેઝિકલી એની શ્રદ્ધા ફેથ વિશે અર્જુન પૂછે છે, તો કે એનો જવાબ પછી 7 શ્લોકમાં આપે છે. અને એ પ્રમાણે પછી આગળ જતા 8 થી 10 એ અન્નના પ્રકાર, પછી 3 સ્થિતિઓમાં યજ્ઞ અને બલિદાન 11 થી 13, અને પછી તપ 14 થી 16. એટલે લગભગ બધાના 3 શ્લોક આપેલા છે દરેક પરિસ્થિતિમાં, બરાબર. અન્નના પ્રકાર, યજ્ઞ અને બલિદાનના પ્રકાર, તપના પ્રકાર, બરાબર, તપશ્ચર્યા, દાનના પ્રકાર, અને છેલ્લે જે છે ઓમ તત્સત, સર્વોચ્ચને માટે બલિદાન, ત્યાગ અથવા તપશ્ચર્યા કરવી જોઈએ. આપણે જે પણ ઓસ્ટેરિટી, જે પણ દાન કે જે પણ આપણે સેક્રિફાઈસ કરીએ, તો એ કોને સેન્ટરમાં રાખીને કરવું જોઈએ, એના વિશે લાસ્ટ 23 થી લઈને 28 ના શ્લોકની અંદર ભગવાને ક્લેરિટી આપી છે. તો we'll see first શ્લોકા અર્જુન ઉવાચ ये शास्त्र विधि मृत्युजे यजन्ते श्रद्धयान्विता तेषां निष्ठा तु का कृष्ण सत्वमाहो रजस्तमः. મતલબ એવો છે કે અર્જુન પૂછે છે કે હે કૃષ્ણ, જે લોકો શાસ્ત્રના નિયમોનું પાલન નહીં કરીને પોતાની કલ્પના પ્રમાણે પૂજા કરે છે, તેમની સ્થિતિ કઈ છે? એવો સત્વગુણી છે, રજોગુણી છે કે તમોગુણી છે? આપણે કાલનું જે ચેપ્ટર હતું એની અંદર ક્લિયર કટ હતું કે જે શાસ્ત્રોને ફોલો કરે, જે શાસ્ત્રોના રૂલ્સ એન્ડ રેગ્યુલેશનને સ્ટ્રિક્ટલી ફોલો કરે, તો એ દેવી ક્વોલિટી કહેવાય, અને જે બિલકુલ એને વિરુદ્ધમાં કામ કરે તો અસુરી. પરંતુ અહીંયા અર્જુન આપણા માટે પૂછે છે કે ભાઈ વોટ અબાઉટ ઇન બિટવીન પીપલ. તો એવા લોકો કે જે શાસ્ત્રોના નિયમોનું પાલન નહીં કરીને પોતાની કલ્પના પ્રમાણે પૂજા કરે છે, એટલે પૂજા તો કરે છે પરંતુ પોતાના અથવા તો અમુક લોકો હેરિડિટી પ્રમાણે કે ભાઈ મારા મમ્મી પપ્પા કે મારા દાદાઓ આ દેવી દેવતાઓની પૂજા કરતા હતા, એટલે હું આની પૂજા કરું છું, એવી રીતે. મતલબ તો એમની સ્થિતિ કઈ છે, એ કઈ કેટેગરીમાં આવે? તેઓ સત્વગુણી છે કે રજોગુણી છે કે તમોગુણી? તો આ રીતે પ્રશ્ન પૂછે છે, બરાબર. અહીંયા આગળ 2 પેલા ચિત્ર આપ્યા છે, સાયન્ટોલોજી અને ફ્લાઇંગ સ્પેગેટી મોન્સ્ટર. તો આમાં બધા લોકો અલગ અલગ રીતે ઇન્ટરપ્રિટ કરી શકે કે આ શું છે. કોઈ એમ કે આ એ છે, એસ છે, ટ્રાયંગલ છે, મતલબ બધાના આઉટલુક ડિફરન્ટ હોય. સેમ વે
જે આપણે ઇન બિટવીન ના લોકો હોય તો આ રીતે સત્વગુણી હોઈ શકે, રજોગુણી હોય કે તમોગુણી હોઈ શકે. તો એ પ્રમાણે પોતપોતાની રીતે ઇન્ટરપ્રિટેશન કરતા હોય છે. તો જો અહીંયા આગળ ઉદાહરણ આપ્યું છે, બરાબર. અમુક લોકો ક્રિકેટ સ્ટાર, અમુક લોકો ફિલ્મ સ્ટાર ને હીરો માનતા, ભગવાન માનતા હોય, બરાબર. ક્રિકેટના ભગવાન તો સચિન તેંડુલકર, ફિલ્મ સ્ટાર, ફિલ્મ ઇન્ડસ્ટ્રીના ભગવાન અમિતાભ બચ્ચન, લતા મંગેશકર, સો મેની લોકો એ લોકોને આઈડિયલ માનતા હોય છે અને એની પૂજા સુદ્ધા કરતા હોય છે, બરાબર. સો બેઝિકલી એટલે એ જ કહે છે કે એ લોકોની ડિપેન્ડિંગ ઓન સત્વગુણ, રજોગુણ કે તમોગુણ, જે પ્રમાણે કોઈને બી પોતપોતાની રીતે ઇન્ટરપ્રેટ કરીને આ મારો ભગવાન એ રીતે, બરાબર. અમુક લોકો પછી ડેમિગોડ્સ, દેર આર સો મેની ડેમિગોડ્સ, એને બી માનતા. પછી આપણે જોઈશું આગળ કેવી રીતે. ઓલરેડી આપણે બહુ બધી જગ્યાએ ડિસ્કસ કર્યું છે કે કોને પૂજવાથી ક્યાં, વોટ બી ધ ડેસ્ટિનેશન. પણ અહીંયા બેઝિકલી શ્રદ્ધા ને અનુરૂપ એને લઈને સેન્ટરમાં રાખીને ડિસ્કશન કર્યું, બરાબર. સો સમથિંગ નેવર ચેન્જ, ક્રિકેટ સ્ટીલ અવર રિલિજન, એવું આ લોકો માનતા હોય છે. અમુક લોકો ક્રેઝી હોય ને એકદમ ક્રિકેટ અને પિક્ચરોની પાછળ, તો એમના ભગવાન એ લોકો માનતા હોય છે. અહીંયા આગળ છે ને અમિતાભ બચ્ચનના ફોટા, ઇવન એનું પેલું સ્ટેચ્યુ છે ને, મીણનું પૂતળું બનાવે છે અમુક સ્ટેડિયમ, એમાં રાખે છે ને મ્યુઝિયમમાં. તો આ લોકોને એ લોકો અમુક રાજનેતા હોય છે, ફિલ્મ ઇન્ડસ્ટ્રી હોય કે ક્રિકેટર હોય કે એમને એ લોકો ભગવાન તરીકે પૂજતા હોય છે, બરાબર. અમુક લોકો રાવણને મોસ્ટલી કેટલા સાઉથની અંદર અથવા શ્રીલંકાની અંદર એ લોકો રાવણને ભગવાન તરીકે માનતા હોય છે, બરાબર. સો અલ્ટિમેટલી ઇટ ડિપેન્ડ્સ ઓન એમની શ્રદ્ધા કઈ છે એના ઉપર છે. ભગવાન જવાબ આપવાનું શરૂ કરે છે. એટલે અહીંયા આગળ બેઝિકલી લોકો ત્રણ કેટેગરીની અંદર હોય છે, કાં તો કર્મી હોય, જ્ઞાની હોય કે ભક્ત હોય, બરાબર. એટલે આપણે જે બધી જ જીવન જે આપણું ભૌતિક જગતની અંદર બધા લોકો આવ્યા છે, વી આર ઇન ધ રિફોર્મેશન. એટલે આપણે અહીંયા આગળ જેલમાં અથવા તો હોસ્પિટલમાં આવ્યા છે. તો એ ત્રણ એ લોકો, એટલે આપણે ભૌતિક જગતના જે પણ માણસો છે, મનુષ્ય છે, એમની અગેન ત્રણ રીતે કેટેગરાઇઝ. કાં તો એ કર્મી હોય, કર્મી એટલે શું, એ લોકો રજોગુણની અંદર વધારે હોય, બરાબર. કે એ લોકો શું વધારે એમનું ટાર્ગેટ શું હોય, સ્વર્ગલોક, બરાબર, અને કંઈક એચીવ કરવું હોય. પછી આવે જ્ઞાની લોકો બેઝિકલી સત્વગુણની અંદર સ્થિત હોય અને એ લોકો એમને ફાઇનલી શું બ્રહ્માંડ સુધી એ કરવું હોય, બરાબર, ભગવાનની એટલે બ્રહ્મમાં મર્જ થવું હોય. સો જ્ઞાન, મુક્તિ અને બ્રાહ્મણ, ધેટ ઇઝ ધ ટાર્ગેટ ઓફ જ્ઞાનીઝ. અને જે ભક્ત હોય, જે પ્યોર ડિવોટી હોય, એમનું ટાર્ગેટ શું હોય, ભગવાન કૃષ્ણનો પ્રેમ એચીવ કરવો હોય. તો એ શુદ્ધ સત્વની અંદર આવે. તો મતલબ તમારી શ્રદ્ધા, એટલે તમે કયા ગુણની અંદર છો. તમોગુણનું તો કોઈ ડેસ્ટિનેશન છે જ નહીં આગળ. તમોગુણ તો ડેફિનેટલી ગયા ચેપ્ટરમાં ભગવાને કીધું કે એમને તો હું પછી મતલબ મારી સુધી આવી જ નહીં શકે. બાકીના જે ત્રણ જે છે, આ ત્રણ કેટેગરીની અંદર કર્મી, ભક્તિ અને જ્ઞાની, એની અંદર કીધું છે, બરાબર. તો ભગવાન કહે છે કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરે કહ્યું કે દેહધારી જીવ દ્વારા પ્રાપ્ત કરાયેલા પ્રકૃતિના ગુણો પ્રમાણે એની શ્રદ્ધા ત્રણ પ્રકારની હોઈ શકે, બરાબર. સત્વગુણી, રજોગુણી અથવા તમોગુણી. હવે આ વિશે મારી પાસેથી સાંભળતો, આને રિલેટેડ આપણે બધા બહુ ચેપ્ટરો જોયા છે. ભૌતિક પ્રકૃતિના ત્રણ ગુણો, પછી એ ગુણના માટે તમારા કર્મો કઈ રીતે હોય એ પણ આપણે જોયું હતું, બરાબર. અકર્મ, વિકર્મ, સકામ કર્મ, નિષ્કામ કર્મ. સો ડિપેન્ડિંગ ઓન આપણે કઈ રીતે કર્મો કરતા હોય છે એ પ્રમાણે આપણી મેન્ટલ સ્થિતિ અથવા આપણે ભગવાન બોડી પણ એ રીતે આપતા હોય છે અને એ રીતે આપણી શ્રદ્ધા આ રીતે સત્વગુણી, રજોગુણી કે તમોગુણી હોય. એના વિશે હવે ડિટેલમાં ભગવાન કહેશે, બરાબર. તો હે ભરતપુત્ર, પ્રકૃતિના વિભિન્ન ગુણો હેઠળ મનુષ્યના અસ્તિત્વ પ્રમાણે તે એક વિશેષ પ્રકારની શ્રદ્ધા વિકસિત કરે છે. જે અમુક છે ને પ્રીવિયસ જન્મમાંથી અમુક ઇમ્પ્રિન્ટ્સ લઈને આવતો હોય, જેની મન, બુદ્ધિ, અહંકાર એ કેરી ફોરવર્ડ થઈને આ જન્મમાં પણ અમુક લોકો એટલે બચપનથી જે બહુ ડિવોટીઝ હોય અથવા તો એમને એવા મતલબ એટલું ગોડ ગિફ્ટેડ બાળકો હોય કે એ લોકો ઓલરેડી ભક્તિની લઈને જ આવેલા હોય, બરાબર. તો જીવે સ્વયં અર્જિત કરેલા ગુણો અનુસાર જ તેને અમુક વિશેષ શ્રદ્ધાયુક્ત કહેવામાં આવે છે. એટલે આજે આપણે ડિસ્કસ કર્યું ને સાયકલ આવી ચક્ર, રજસ સત્વ અથવા શુદ્ધ સત્વ, એ પ્રમાણે પહેલેથી જે લોકો પ્રીવિયસ લાઈફ આફ્ટર લાઈફ જે એમનું પ્રોગ્રેશન થઈને જે આ મનુષ્ય જન્મ એને મળ્યો હોય, તો એ પ્રમાણે એ આ ત્રણમાંથી કોઈ એક કેટેગરીમાં હોઈ શકે. તો હવે ભગવાન આગળ એ જ કહે છે કે
યજંતે સાત્વિકા દેવાન રક્ષમ રક્ષાંસી રાજસા ભૂતાન પ્રેતાન ભૂત ગણાશ્ચન્ય યતંતે તામસા જના. સો અહીંયા 3 કેટેગરીના લોકો કોને કોને પૂજે એનું અહીંયા કીધું છે કે સત્વગુણી મનુષ્ય કોને પૂજે તો કે દેવોની પૂજા કરે. બરાબર, દેવો એટલે આ ડેમિગોડ બ્રહ્મા, વિષ્ણુ, ગાયત્રી માતા, મહેશ બધા. અને રજોગુણી મનુષ્ય જે છે એ લોકો અસુરોની પૂજા કરે. બરાબર, અસુરો કે મોટા પોલિટિશિયન છે કે એમને ઇમિડિયેટ બેનિફિટ જોઈતો હોય તો એ લોકો કોઈને પણ ભગવાન બનાવી દેતા હોય છે. બરાબર, ઇન્સ્ટન્ટ બેનિફિટ માટે. અને જે તમો ગુણી છે એ ડેફિનેટલી ભૂત પ્રેત અને ભુવાઓને એ લોકોને પૂજતા હોય છે. બરાબર, કારણ કે એ તમો ગુણી છે એટલે એમનું શ્રદ્ધા એ ભૂત પ્રેત અને એમાં જે લોકો જે ભુવાઓને જે બધું જાદુ ટોના કરતા હોય એ લોકોની અંદર એમની શ્રદ્ધા હોય છે. તો કઈ 3 સ્થિતિઓથી કઈ ગુણ 3 સ્થિતિઓથી ઉપર છે. બરાબર, તો એ આપણે જોયું હતું કે શુદ્ધ સત્વ અથવા તો એને શુદ્ધ ભલાઈ. એમાં શું આવે, ડેમિગોડ વર્ષિક વગેરેની સત્વ ગુણમાં આપણે જોયું આગલા શ્લોકની અંદર. પરંતુ જે શુદ્ધ સત્વ ગુણની અંદર હોય અથવા તો જે અકર્મ જેને પહેલેથી આ જન્મમાં પણ આવતા જન્મમાં કર્યા હોય, ગયા જન્મમાં બી કર્યા હોય, તો એનું જે સ્ટેટ હોય એ શુદ્ધ સત્વ કહેવાય. ધેટ ઇઝ કોલ્ડ વાસુદેવ સ્થિતિ, વાસુદેવ. બરાબર, તો એ કોની પૂજા કરે કે સુપ્રીમ પર્સનાલિટી ઓફ ગોડહેડ કૃષ્ણની પૂજા કરે. કારણ એને ખબર છે કે સૌથી સુપ્રીમ કોણ છે. બરાબર, એને શાસ્ત્રોનું નોલેજ છે. બરાબર, આ જન્મમાં પણ સપોઝ એને પ્રોપર ગાઈડન્સ પ્યોર ડિવોટીઝના એસોસિએશનમાં હોય તો ઇટ ઇઝ વેરી ક્લિયર, એના મનમાં કોઈ શંકા નથી કે ભગવાન કૃષ્ણ ઇઝ ધ સુપ્રીમ. અને એની પૂજા કરશો તો આપણે આ બધા એવા ધામની અંદર જઈશું જે આપણે 15મા અધ્યાય 9મા અધ્યાય બધામાં જોયું છે કે જે મને પૂજા કરશે મારા ધામમાં પાછો આવશે અને પાછું એને આ ભૌતિક જગતમાં આવવું નહીં પડે. તો એના માટે બેઝિકલી આપણે શુદ્ધ સત્વગુણ, અને એ જ વસ્તુ આપણે ઓલામાં પણ જોયું છે 14મા અધ્યાયમાં કે ત્રૈગુણ્ય વિષય વેદા નૈસ્ત્રૈગુણ્ય ભવાર્જુના, કે આ 3 ગુણોથી ઉપર જે શુદ્ધ સત્વ છે એની અંદર આપણે આવા પ્રયત્ન કરવો જોઈએ. તો એનો અર્થ કે કૃષ્ણની પૂજા કરતા હોય તો ડેફિનેટલી ધેટ ઇઝ કોલ્ડ શુદ્ધ સત્વ. તો અહીંયા આગળ આ એટલે જે આગળના શ્લોકોનું ટેબ્યુલર ફોર્મની અંદર બતાવ્યું છે કે કૃષ્ણની જે પૂજા કરે તેની નિયતિ શું, તો કે વૈકુંઠ લોક અથવા કૃષ્ણ લોક, જે ગોલોકા વૃંદાવન. બરાબર, ગોલોકા ચાર્ટમાં જોતા હોય ને સીધું હરે કૃષ્ણ મહામંત્ર ક્યાં સુધી લઈ જાય છે આપણને, વૈકુંઠ લોકા, અને એને બી પાર કરીને ગોલોકા એટલે કૃષ્ણ ધામમાં થઈ જાય છે. પછી ડેમિગોડ વર્શિપ આપણે એ પણ જોયું તો 9મા ચેપ્ટરની અંદર હતું કે એ બહુ બધો આપણને, અને 15મા અધ્યાયમાં પણ હતું આઈ થિંક. તો એ આપણને સ્વર્ગ એટલે હાયર પ્લાનેટ્સમાં આપણને લઈ જાય. જ્યાં હાયર પ્લાનેટ્સની અંદર શું હોય કે સેન્સ ગ્રેટિફિકેશનની માટે બહુ બધી પ્રોવિઝન્સ હોય, અને ત્યાં આપણી સેન્સીસ પણ અહીંયા છે એના કરતા 100 ટાઈમ્સ પાવરફુલ હોય. તો મતલબ આપણે જો જે વધારે ભોગવવાની ઈચ્છા હોય તે લોકો દેવતાઓની પૂજા કરે અને એમનું ડેસ્ટિનેશન નો ડાઉટ એમને સ્વર્ગલોકમાં, અને પરંતુ કન્ડિશન એ જ છે કે તમારું બેલેન્સ પતે એટલે પાછું અગેન યુ હેવ ટુ કમ બેક. તો એ અશાશ્વત છે અને પરમેનન્ટ નથી. ત્યારે વૈકુંઠ લોક અને કૃષ્ણ લોક જે છે પરમેનન્ટ છે. ધેટ ઇઝ અ પાર્ટ ઓફ આધ્યાત્મિક જગત. પછી આવે છે રાક્ષસો. જે રાક્ષસોની જે પૂજા કરે એ પૂજે એને નર્કમાં સ્થાન છે. બરાબર, કારણ કે મોસ્ટલી તમોગુણની અંદર છે, અને તમોગુણમાં જે છે ભગવાને આગળના અધ્યાયમાં ક્લિયર કટ કીધું જે તમોગુણની અંદર જેનું મૃત્યુ થાય એને એલિસ પ્લાનેટ અથવા એનાથી બી લોઅર પ્લાનેટ્સમાં જન્મોના જન્મો સુધી ત્યાં જ એને રહેવાનું એ થાય છે. અન્ટિલ કોઈ પ્યોર ડિવોટીઝ નું એસોસિએશન ત્યાં મળે, કોઈ સ્પેશિયલ મર્સી મળે તો કદાચ એ થાય. અને પછી જે ભૂત અને આત્માઓની જે પૂજા કરે એ ભૂતિયા ગ્રહો. ભૂતિયા જેવી રીતે આપણે પૃથ્વીલોક છે, સ્વર્ગલોક દેવોનું છે, એ રીતે ભૂત લોકોનું પણ એક લોક છે. તો એમનું ડેસ્ટિનેશન ત્યાં છે. જે પિતૃઓની પૂજા કરતા હોય તો પિતૃલોક છે, તો એ લોકો ત્યાં જઈ શકે છે. આપણે 9મા અધ્યાયમાં. બરાબર, અહીંયા આગળ એ કહે છે કે જે લોકો દંભ અને અહંકારને તાબે થઈને શાસ્ત્ર વિરુદ્ધ કઠોર તપ અને વ્રત કરે છે. જે આપણે દંભ અને અહંકાર ગઈકાલે જોયું હતું ને કે એ કોને ક્વોલિટીઝ છે, ડેમોનિયક ક્વોલિટીઝ છે. બરાબર, અસુરી ક્વોલિટી. તો એ લોકો શું કરે, શાસ્ત્ર વિરુદ્ધ. બરાબર, શાસ્ત્ર વિરુદ્ધ શું કરે, કઠોર તપ અને વ્રત કરે છે. અને જેઓ કામ વાસના અને આસક્તિ દ્વારા પ્રેરિત થાય છે. એમનો ઇન્ટેન્શન શું હોય કે કાં તો સેન્સ ગ્રેટિફિકેશન અને એટેચમેન્ટ,
કે મારે આ જોઈએ, આ અચીવ કરવું છે, આઈ વોન્ટ ટુ કંટ્રોલ ઓલ વર્લ્ડ. મારે જેવું કે રાવણ અને હિરણ્યકશિપ, દે વોન્ટ ટુ કંટ્રોલ એવરીથિંગ. ઇવન એમના રાવણના એ બધા નવગ્રહોને પણ કંટ્રોલ કરેલા હતા. એવી જ રીતે જયારે હિરણ્યકશિપુને વરદાન મળેલું પછી એ બધા મતલબ એની એમ ભવર એમ ચેન્જ કરે, ડાયરેક્શન ચેન્જ કરતા બધા દેવતાઓ પણ ડરી જતા હતા, એટલો પાવરફુલ હતા. બરાબર. જેવો મૂર્ખ છે અને જેઓ શરીરના ભૌતિક તત્વોને અથવા શરીરમાં રહેલા પરમાત્માને કષ્ટ આપે છે તેને અસુર કહે છે. તો ઇટ ઇઝ વેરી ક્લિયર, બધાને ખબર પડી ગઈ કે અસુર કોને કહેવાય અને એ લોકો શું કરે અને એનો પાછળનો ઇન્ટેન્શન શું હોય. તો આ બધી એક્ટિવિટી જે કરતા હોય, જો આ લોકો મુંડી એ લોકોની જમીનની અંદર દાટીને શીર્ષાસન મુદ્રામાં રહેતા હોય, બરાબર. પછી આ અહીંયા આગળ બીજું એક ચિત્ર આપ્યું છે. પછી આ રાવણનું ચિત્ર છે કે જેને કૈલાસ પર્વત માથા ઉપર ઉપાડીને કેટલા વર્ષો સુધી તપશ્ચર્યા કરી હતી. પછી આ પહેલું જે ચિત્ર છે હિરણ્યકશિપુનું છે, બરાબર. તો આ બધા બેઝિકલી અસુર કેટેગરીમાં આવે છે કે એ શું કરે કે એની અંદર રહેલા પરમાત્માને એ કષ્ટ આપે, બરાબર. અને એમનો ઇન્ટેન્શન અચીવ કરવા માટે બ્લેકમેલિંગ, વી કેન સે ઇમોશનલ બ્લેકમેલિંગ કરતા હોય છે. યુ આર વોટ યુ ઈટ. અહીંયા વેરી ઇમ્પોર્ટન્ટ સેશન ચાલુ થાય છે હવે, સેક્શન કે ભાઈ આપણે શું ખાઈએ છીએ એ આપણે એ બનીએ છીએ. તો આગળના 3 જો શ્લોક છે જે આપણે જે ઈટ ખાઈએ છીએ, પ્રસાદમ મતલબ આપણે ખાઈએ છીએ એના ઉપર છે કે જે અન્ન સત્વગુણી મનુષ્યને પ્રિય છે તે કેવું હોય તો કે આયુષ્ય વધારનાર, જીવન શુદ્ધ કરનાર, બળ, સ્વાસ્થ્ય, સુખ અને તૃપ્તિ આપનારું હોય છે. બરાબર. કે જે અન્ન સત્વગુણી લોકોને પ્રિય હોય છે. પરંતુ જે લોકો રસયુક્ત, સ્નિગ્ધ, પોષણ કરનારું તથા એટલે આનું જ કહે છે કે સત્વગુણી અન્ન કેવું હોય છે તો એ ઓલવેઝ રસયુક્ત એટલે એકદમ જ્યુસી હોય છે અને સ્નિગ્ધ અને પોષણ આપનારું તથા હૃદયને ભાવે એવું છે. પહેલું જે આ જે ચિત્ર બતાવ્યું છે એ શું છે તો પ્યોર વેજીટેરિયન, શાકાહારી, બરાબર, ફ્રૂટ્સ, બરાબર, અને દૂધની જે અથવા બનાવેલી હોય એ છે. એટલે બેઝિકલી ફ્રૂટ્સ, વેજીટેબલ્સ અને વેજીટેરિયન આઈટમ છે. અને એ પણ અગેઇન ભગવાનને ઓફર કર્યા પછીનું. એકલું સત્વગુણી, એકલું નોન વેજીટેરિયન અને ફ્રૂટ્સ ખાય દેટ ઇઝ ઓકે. બટ જો એમાં પણ પેલું સોનામાં સુગંધ ક્યારે પડે, ત્યારે ભગવાનને ઓફર કરેલું અને રેમિનન્ટ્સ ભગવાનને આપેલું એ લઈએ તો ડેફિનેટલી ઇટ વર્ક્સ વેરી નાઇસ. બરાબર. જે રીતે અહીંયા આગળ સરસ મજાનો થાળ બનાવે છે, બધાની અંદર તુલસીનું પત્ર મૂક્યું છે, બરાબર. અને ભગવાનને ઓફર કરીને એ જે આપણે લઈએ તો દેટ ઇઝ કોલ્ડ પ્રસાદમ. એને આપણે પછી આપણે ખાતા નથી, એને આપણે ઓનર કરીએ છીએ. આપણે બોલતા હોય ને કે પ્રસાદ ઓનર કર્યો, આપણે એમ નહીં કીધું કે તમે જમી લીધું કે તમે ખાઈ લીધું. તો એની જગ્યાએ આપણે વી આર યુઝિંગ ઓનર, પ્રસાદને ઓનર કરવાનો હોય છે. ઓકે. પછી એટલે બેઝિકલી આપણે જે પણ ખોરાક ખાઈએ છીએ એનું આપણે એ 3 પાર્ટમાં બેઝિકલી વહેંચાયેલો છે. મોસ્ટ ઓફ ધ પાર્ટ જે છે એ સ્ટૂલમાં, એટલે કે આપણે જે એક્સટ્રેક્ટ કરીએ એમાં જાય છે, જે વેસ્ટ જાય એ. અને પછી જે થોડો ઇમ્પોર્ટન્ટ પાર્ટ જે છે એ મધ્યક ઘટક જે છે માંસ અને આપણા બોડીના એના નરિશમેન્ટ માટે જોઈએ. પરંતુ એનો સૂક્ષ્મ ઘટક, વેરી બેસ્ટ પાર્ટ, એ આપણી મન એટલે કે ચેતનાના ઘટકમાં સમાઈ જાય છે. સો આપણું સત્વગુણમાં જે હોય, જે આપણે પ્રસાદ આપણે જો ખાતા હોય તો ડેફિનેટલી એની ઇફેક્ટ આપણા મનની ચેતનાના ઘટકની ઉપર એની ઇફેક્ટ થાય છે. સો ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. જે આપણા સ્પિરિચ્યુઅલ ડેવલપમેન્ટ માટે સત્વગુણી રહેવું ઇટ્સ વેરી ઇમ્પોર્ટન્ટ અને વેરી યુઝફુલ છે. કારણ અહીંયા કીધું છે કે આપણે જે પણ ખાઈએ છીએ, પ્રસાદ લઈએ છીએ, એનો વેરી નાનો પાર્ટ જે છે એ મગજના ડાયરેક્ટ જે ચેતના હોય છે એના સૂક્ષ્મ કોષો હોય છે, એના નરિશમેન્ટ માટે પણ યુટિલાઇઝ થાય છે. પછી તમારા ખાદ્ય સંબંધિત રોગો, બરાબર, આપણે શું ખાઈએ એટલે એ પ્રમાણે આપણી બોડી પણ એ રીતે થતી હોય છે. બરાબર. આપણે જે બને ત્યાં સુધી વેજીટેબલ્સ અથવા જે એના હોય, ઇવન આપણે કહેતા હોય છે ને કે આપણે દૂધી છે, તુરિયા છે, જે આપણે બીન્સ છે, એ બધું ખાઈએ તો આપણી બોડી પણ એ રીતે સ્લિમ રહેતી હોય. પરંતુ આપણે જે પોટેટોઝ અને એ બધું ખાઈએ તો આપણે આ રીતે આપણી બોડી પછી કૃષ્ણના ભોગ માટે તૈયાર કરી રહ્યા છે. એટલે એ આપણું કોન્શિયસનેસ એવું નહીં કે આપણે બનાવીને પછી, પણ આપણે જ્યારે આપણે એને લેવા જઈએ છીએ, માર્કેટમાં જઈએ, ત્યારથી આપણે એની પાછળનું કોન્શિયસનેસ શું હોય કે આજે મારા લાલાને કે આજે મારા રાધા ગોવિંદને હું આજે આ શ્રીખંડ કે આજે આનો ભોગ કરીશ. તો આપણી કોન્શિયસનેસ ત્યારથી રાઈટ ફ્રોમ માર્કેટ, પછી એને આપણે ઘરે લાવીને એને જ્યારે પ્રિપેર કરીએ, મતલબ એને કટિંગ વગેરે કરીએ,
સરસ સરસ ધોઈને એને ફૂડ પ્રિપરેશન કરે ત્યારે પણ કોન્શિયસનેસ આપણું એવું હોવું જોઈએ કે હું ભગવાનના માટે બનાવી રહ્યો છું. એવું નહીં કે આપણું કોઈ સિરિયલ જોતા હતા કે પિક્ચરના ગીતો સાંભળતા સાંભળતા આપણે બનાવીએ ભગવાનને માટે ભોગ, તો દેટ ઇઝ ઓલ્સો નોટ એક્સેપ્ટેબલ. તો બનાવતી વખતે પણ આપણું કોન્શિયસનેસ શું હોવું જોઈએ કે હું મારા ભગવાન માટે, એમને માટે આજે હું ઓફર કરું છું. બરાબર. તો એના માટે યોગ્ય મૂડ હોવો જોઈએ અને પછી પ્રસાદનું સન્માન, પછી આપણે બની ગયા પછી આપણે એને ભગવાનને ઓફર કરીને અને પછી એને સન્માન સાથે આપણે જે રેમનન્ટ કે ભગવાને ખાઈ લીધું એટલે પછી આપણે એનો આપણે પ્રસાદ લઈએ. તો આ રીતે આપણે આખી પ્રોસેસ આ રીતે છે. બરાબર. એની જગ્યાએ જે બીજા જે રજોગુણની અંદર હોય છે તે લોકોને કેવું ભાવતું હોય કે અતિશય કડવું, ખાટું, ખારું, ગરમ, તીખું, લુખું, બળતરા કરનારું અને જે અન્ન હોય છે એ રજોગુણી મનુષ્યને પ્રિય હોય છે. આવા અન્ન દુઃખ, શોક તથા રોગ ઉત્પન્ન કરનારા હોય છે. આપણને ખબર છે આ બધી વસ્તુ જે આજીનોમોટો હોય, વધારે પડતું સ્પાઇસી હોય, એનાથી બહુ બધા પ્રોબ્લેમ્સ, અલ્સર છે, પછી હવે તો નાઉઅડેઝ સો મેની ટાઈપ્સ ઓફ કેન્સર બીકોઝ ઓફ આ બધી વસ્તુને લીધે કે વધારે તીખું કે વધારે વાસી ને બધું હોય છે, ગમે તે હોય છે. મોસ્ટલી બહારની વસ્તુ હોય એ વી શુડ એવોઇડ. પણ એ રજોગુણીને જે વધારે ટેસ્ટફુલ બધું સ્પાઇસી ખાવાનું મન હોય તે લોકો રજોગુણી હોય છે. બરાબર. અને એ રીતે આ બધું વધારે ખાતા હોય છે. અને જે તમોગુણી જે હોય છે એ લોકો શું ખાય? આવી રીતે સડેલું, બરાબર, એઠું કે અને ભોજન કરવાના 3 પહેલા રાંધેલું. આ તો એકદમ આઈડિયલ કન્ડિશન કીધી છે કે આપણે ખરેખર જમવાનું હોય એના 3 કલાક પહેલા જ આપણે ખાવાનું. એવું નહીં કે આપણે સવારનું રાતે ખાઈએ તો રાતનું બીજે દિવસે સવારે ગરમ કરીને ખાતા હોય તો દેટ ઇઝ અગેન કન્સિડર્ડ ધ તમોગુણ. પછી સ્વાદહીન, અમુક વાર ટેસ્ટહીન હોય, બગડેલું હોય, દુર્ગંધ મારતું હોય, એઠું હોય અને અસ્પૃશ્ય વસ્તુઓનું બનેલું ભોજન, જે મોસ્ટલી નોન વેજીટેરિયન કેટેગરીની અંદર આવતું હોય. બરાબર. એને એ કોને પ્રિય હોય છે કે જે તમોગુણી હોય છે એ લોકો આવું બધું ખાતા હોય છે. અમુક જે આ પનીર ને અમુક જે આ બનાવેલી એમાં લિટરલી તમને દેખાય ઈયળ હોય તો એ લોકો આવું બી ખાતા હોય છે. અમુક ચાઇનામાં ને અમુક તો એ લોકો બધું જીવતા ડાયરેક્ટ ફ્રોગ ને એ બધું ખાતા હોય છે, સ્નેક્સ. they are all are the તમોગુણી કેટેગરી. સો તામસિકમાં શું શું હોય, રાજસિકમાં શું શું હોય અને સાત્વિકની અંદર શું હોય, એટલે અહીંયા આગળ એ રીતે તમે જે ખાવ છો એ પ્રમાણે તમે આ પિરામિડ ટ્રાયંગલ બી બનાવેલો છે. બરાબર. સો સત્વગુણ એટલે કે બેલેન્સ, હાર્મની, પોઝિટિવ, પીસ, ક્લેરિટી. તમારું માઇન્ડ એકદમ ક્લેરિટી હોય એ તમારા સત્વગુણ ગુણી જે ખોરાક ખાતો હોય એ મનુષ્ય આવો હોય. અને જે રાજસિક હોય એકદમ, બરાબર, મુવમેન્ટ, એક્ટિવિટી, એનર્જી, એક્સાઇટમેન્ટ, પેશન, એકદમ આ કરી નાખું, તે કરી નાખું, આને કરી નાખું, આ એચીવ કરું, તો એ રાજસિક હોય છે. તામસ એટલે તો ઇનર્શિયા, ઇનએક્ટિવિટી, અને એ આપણે જોયું હતું કે કયા ચેપ્ટરમાં કેવા શું એની ક્વોલિટીઝ હોય છે. તો આળસ, બરાબર, અને અજ્ઞાન એ તમસ. તો આપણે શું ખાઈએ છીએ એના ઉપર આપણી બધી મેન્ટલ સ્થિતિ અને ફિઝિકલ સ્થિતિ હોય છે. હવે આવે યજ્ઞ, કે જે યજ્ઞ શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે કર્તવ્ય સમજીને ફળની આકાંક્ષા નહીં રાખનારા લોકો દ્વારા કરવામાં આવે છે તે સાત્વિક કહેવાય છે. જેવું કે અહીંયા શીલા પ્રભુપાદનું ઉદાહરણ, કે શીલા પ્રભુપાદ અમેરિકા ગયા હતા ત્યારે પોતે 70 વર્ષની ઉંમરે બી જાતે બધું જમવાનું એટલે કે પ્રસાદમ બનાવતા હતા ભગવાનને ઓફર કરીને. પછી જે બી બધા આવતા હતા દીપીઓ અથવા તો એમના એ સાંભળવા માટે, એમને બધાને શીલા પ્રભુપાદ એકલે હાથે બધું બનાવીને ખવડાવતા હતા. બરાબર. પ્રસાદ આપતા હતા. તો દેટ ઇઝ કોલ્ડ સાત્વિક. એટલે જે યજ્ઞ એટલે એ આપણે એ બી શું એ યજ્ઞ કહેવાય ને. એટલે જે યજ્ઞ શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે કર્તવ્ય સમજીને ફળની અપેક્ષા, કારણ શીલા પ્રભુપાદે કોઈ એક્સપેક્ટેશન રાખ્યું નતું કે ભાઈ આ લોકો ટ્રાન્સફોર્મ થઈ જાય અને ઈસ્કોનમાં આવે, પણ છતાં બી જે એમણે જે કીધું હતું અને એમણે જે કરવાનું હતું એમણે કર્યું વિધાઉટ એની એક્સપેક્ટેશન. બરાબર. તો દેટ ઇઝ કોલ્ડ સાત્વિક. એટલે એ આ યજ્ઞ કહેવાય. પછી બીજો જે આપણે જે જપ યજ્ઞ કરીએ, બરાબર, ભગવાનનું નામ લઈએ માળા પર, દેટ ઇઝ ઓલ્સો જપ યજ્ઞ. તો એ પણ આ બંને જે સાત્વિક એમાં આવે. પછી નોર્મલી જે યજ્ઞ કરતા હોય છે આ, બરાબર, જે મોટા મોટા નવકુંડી યજ્ઞ, આ કુંડી, એ જે બધા બેઝિકલી શેના માટે હોય કે જે યજ્ઞ દુર્દય લાભ માટે, કે હું આ યજ્ઞ કરીશ તો મને આ બેનિફિટ થઈ જશે, ઇલેક્શનમાં હું જીતી જઈશ, કે મારું અમુક આ જે બાધા રાખેલી કે એટલે હું નવચંડી યજ્ઞ કરાવીશ. મતલબ બેઝિકલી
ઇટ્સ અ ટ્રેડિંગ. ભગવાન જોડે એગ્રીમેન્ટ કે ભાઈ તમારું આ કામ કરી આપો તો હું આ કરીશ એ રીતે, બરાબર. અથવા તો પછી બીજું શું, લાભ માટે કે ગર્વ માટે કે સોસાયટીમાં નામ થાય કે આ ફલાણા ભાઈએ બહુ મોટો યજ્ઞ કરાવેલો, બધાને આ બોલાવે અને પછી વાહ થાય, એના માટે બી લોકો યજ્ઞ કરતા હોય છે. તો આ એ કઈ કેટેગરીમાં આવે? રજોગુણમાં આવે, બરાબર. એની પાછળનો ઇન્ટેન્શન શું? નેમ, ફેમ અને કઈ બેનિફિટ માટે છે, બરાબર. અને ત્રીજો જે યજ્ઞ જે છે એ પછી એટલે કઈ બેનિફિટ માટે. ત્રીજો જે યજ્ઞ જે છે એ તામસિક યજ્ઞ, કે ભાઈ એચિવમેન્ટ, એનો પર્પઝ બી, એનો ધ્યેય પણ ડિફરન્ટ હોય અને એ પણ શાસ્ત્ર વિરુદ્ધ. અહીંયા કહે ને કે જે યજ્ઞ શાસ્ત્રોક્ત નિર્દેશોની ઉપેક્ષા કરીને, એટલે શાસ્ત્રોની ઓપોઝિટમાં પ્રસાદ વેચ્યા વિના, એટલે ભગવાનનો પ્રસાદ ઓફર કોઈ પણ યજ્ઞ કરીએ એટલે ખરેખર આપણે યજ્ઞની અંદર આપણે ભગવાન વિષ્ણુ, બેઝિકલી આપણે આગળના શ્લોકમાં જોયું ને, આગલા અધ્યાયમાં, કે ભોક્તારામ યજ્ઞ તપસા સર્વ, એના મહેશ્વર કોણ છે? ભગવાન વિષ્ણુ અથવા કૃષ્ણ છે. તો કોઈ પણ આપણે યજ્ઞ કરીએ તો એ પહેલા આપણે ભગવાનને ઓફર કરીને એનું રિમેનન્ટ એ આપવું જોઈએ. એટલે અહીંયા આગળ એ પણ કીધું પ્રસાદ વેચ્યા વિના. પછી વેદ મંત્રનો ઉચ્ચારણ, એટલે કે નોર્મલી કોઈ પણ યજ્ઞ કરે તો વેદ, એમાં મંત્રો ઉચ્ચાર કરવામાં આવે, બરાબર. બ્રાહ્મણ જોઈએ પ્યોર. પછી એ કર્યા પછી પુરોહિતને દક્ષિણા પણ આપવામાં આવી જોઈએ. અને શ્રદ્ધા વગર જે કરવામાં આવે તેને તામસી યજ્ઞ કહેવામાં આવે છે, બરાબર. તો આપણે ભાગવતમની અંદર જે એમણે જે યજ્ઞ કરેલો હતો, બરાબર, દક્ષ પ્રજાપતિએ. તો દક્ષ પ્રજાપતિએ જે યજ્ઞ કરેલો એમાં વૈષ્ણવનું અપરાધ કરવામાં આવેલો, કે એમને જે શંકર ભગવાનને એમને ઇન્વાઇટ નહીં કરેલા અને એમને ઇન્સલ્ટ કરેલો હતો. તો એનું શું પરિણામ આવેલું આપણે બધાને ખબર છે, બરાબર. અને પછી બીકોઝ ઓફ ધેટ સતી માતાએ એમને એ યજ્ઞની અંદર આમની આહુતિ આપી દીધેલી, ને પછી શંકર ભગવાનના જે બધા એ હતા એમને બધા ગુસ્સે થઈને બધું યજ્ઞને ખેદાન મેદાન કરીને છેલ્લે એમના જે દક્ષ પ્રજાપતિ હતા એમનું માથું પણ કાપી નાખેલું. અને છેલ્લે પછી તો આ આખી ડિટેલમાં છે બેઝિકલી યજ્ઞ કેવા હોવો જોઈએ અને ફોર વોટ પર્પઝ, એના માટે એમને જસ્ટ શોર્ટમાં કીધું. તો યજ્ઞ જયારે આ જે યજ્ઞ કરતા છે, આજે અહીંયા જે ચિત્ર બતાવ્યું છે કે ભગવાન શંકરને પ્રસન્ન કરવા માટે એને પોતાનું માથું કાપીને આહુતિ આપવા માટે તૈયાર થાય છે, ત્યારે ભગવાન પ્રસન્ન થાય છે અને એને કહે છે, આનું નામ શું છે? કોણ છે આ ડીમન? હરે કૃષ્ણ, યાદ છે કોઈને? ભસ્માસુરે આ રીતે ભગવાન શિવને પ્રસન્ન કરીને એમની પાસે વરદાન લીધું કે ભાઈ હું જેના પર પણ હાથ મૂકીશ એ ભસ્મ થઈ જાય. એટલે એનું નામ ભસ્માસુર હતું. પણ જેવું વરદાન મળ્યું કે તરત જ એ પાછું તરત જ એને એક્સપેરિમેન્ટ જોવા દે મને આ વરદાન કામ કરે કે નહીં. તો તરત ભગવાન શિવની પાછળ જ દોડ્યો કે એમને હું ટ્રાય કરી એમના ઉપર જ. અને પછી આપણને ખબર છે કે જયારે વિષ્ણુ ભગવાન એમની હેલ્પ માટે આવે છે અને પછી એ પ્લાન કરીને પેલી જે ડાન્સ કરીને એને કંઈક આ રીતે એના પોતાના જ માથા પર હાથ મુકાવી દે છે અને એ નાશ પામે છે. સો ધીસ ઇઝ ધ પોઝિશન ઓફ લોર્ડ વિષ્ણુ, બરાબર. બ્રહ્માજી અને શિવજી જે છે એ ડીમોન બેઝિકલી એ આની અંદર આવે, બરાબર, ભૌતિક જગત. એટલે કે બ્રહ્માજી એટલે ભૌતિક જગત ના. તો અને એ ભલે નો ડાઉટ એ ભગવાનના પુરુષાવતારમાં જ આવે, બરાબર. બરાબર, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ એ ગુણાવતાર એ જે કે એમાં જ આવે. પણ છતાં પણ એ અમુક વાર આવી રીતે મિસ્ટેક કરે તો પછી ભગવાન વિષ્ણુએ એટલે કે કૃષ્ણ ભગવાને આવીને એમને આ ડીમન છે રાવણને જે આપેલું એ કોને? બ્રહ્માજીએ આપેલું. અને બાકી સોરી શિવજીએ આપેલું. અને હિરણ્યકશિપુને બ્રહ્માજીએ વરદાન આપેલું હતું અમર થવા માટે. એટલે અમર એટલે એ પણ એને જોઈતું હતું. પણ એ બધામાંથી છુટકારો મેળવવા માટે પછી કૃષ્ણ ભગવાન પોતે આવવું પડે અને એમનો નાશ કરવો પડે છે. તો બેઝિકલી યજ્ઞ એટલે કે કઈ રીતે તામસિક ઇન્ટેન્શન હોય એ ડીમન લોકોનો. પછી હવે તપ આવે. તપ અગેન આ 3 શ્લોકોની અંદર તપ વિશે આવે કે પરમેશ્વર, બ્રાહ્મણ, ગુરુ અને માતા પિતા જેવા વડીલોની પૂજા કરવી અને પવિત્રતા, સરળતા, બ્રહ્મચર્ય તથા અહિંસાનું પાલન કરવું એ શારીરિક તપ કહેવાય. તો બેઝિકલી તપ વિશે કે તપ બી અગેન 3 જાતના હોય, શારીરિક, માનસિક અને એનાથી. તો શારીરિક તપ કોને કહેવાય? તો પરમેશ્વર એટલે કે ભગવાનની સામે આપણે દંડવત સાષ્ટાંગ કરવા જોઈએ. પછી બીજું બ્રાહ્મણો, બરાબર. બ્રાહ્મણો એટલે અગેન જે પ્યોર ડિવોટીઝ હોય અથવા જે ખરેખર બ્રાહ્મણ હોય એમને પણ આપણે નમસ્કાર, રિસ્પેક્ટ આપવો જોઈએ. અને ગુરુ એટલે કે સ્પિરિચ્યુઅલ માસ્ટર્સ, એમને સામે બી આપણે આ રીતે નમસ્કાર કરવો જોઈએ. અને માતા પિતા ડેફિનેટલી કે એમને આપણે આ ભૌતિક જગતમાં આપણે આવ્યા છે એમને પણ અને વડીલોને પૂજા કરવી જોઈએ.
બરાબર. અને એ સિવાયનું એ પવિત્રતા રાખવી, પછી સરળતા હોવી જોઈએ, અને બ્રહ્મચર્ય અને અહિંસા નું પાલન કરે, એ બધા કઈ કેટેગરીમાં આવે? શારીરિક તપની અંદર આવે. તો આપણે આ બધી વસ્તુ કરવી જોઈએ. ચિત્રની અંદર બતાવ્યું છે ને, બાળકો માતા પિતાને નમસ્કાર કરે, કેવી રીતે આવે. અને અહીંયા આગળ જે પ્રભુજી હોય એમને સાષ્ટાંગ દંડવત કરવા જોઈએ, અને જે માતાજી હોય એમને રિકમેન્ડેડ છે કે એમને પંચાંગ પ્રણામ કરવા જોઈએ. ઓકે, સો ધીસ ઇઝ શારીરિક તપ. પછી વાચાનું એટલે કે આપણે બોલવાનું, તો એ કેવી રીતે કે સત્ય, પ્રિય લાગે એવા અને હિતાવ અને બીજાને ઉદ્વેગ ન પામનારા વચનો બોલવા તથા વૈદિક ગ્રંથોનો નિત્ય પાઠ કરતા રહેવું એ વાણીનું તપ છે. તો વાણીનું તપ શારીરિક તપ થઈ ગયું, શરીરનું. વાણીનું તપ, તો વાણીના તપમાં શું આવે? તો કે આ આવે, બરાબર, કે આપણે આપણું જે સ્પીચ જે આપણી જે હોય એ કોઈને ઉદ્વેગ પમાડે એવી નહીં હોવી જોઈએ, અને એને પ્રિય લાગે. એનો અર્થ એવો નથી કે આપણે એને બટરિંગ કરવાનું, સત્ય બોલવાનું, પરંતુ એને ઉદ્વેગ થાય એવું, બરાબર. અને પછી વૈદિક ગ્રંથોનો નિત્ય પાઠ એટલે ભગવદ ગીતા, ભાગવતમનું રેગ્યુલર આપણે શ્રવણ અને કીર્તન એટલે કે આપણે વાંચન કરવું જોઈએ, અને આપણે નહીં પ્રીચિંગ એટલે કે બંને. ઓકે, સો એ વાણીનું તપ થઈ ગયું. પછી અને સંતોષ, સરળતા, ગાંભીર્ય, આત્મસંયમ અને જીવનની શુદ્ધિ એ સર્વ મનના તપ છે. તો માનસિક તપ, બરાબર. શારીરિક તપ થઈ ગયું આપણે સ્પીચ નું, એટલે આપણે વાણીનું તપ થઈ ગયું. અને આ ત્રીજું જે છે એ મનનું તપ. મનનું તપ એટલે કે આપણા મનની અંદર બી આયા જે ઉદાહરણ આપ્યું છે, મોસ્ટલી બધાને ખબર જ છે આ ઉદાહરણ શેનું છે. હરે કૃષ્ણ, કોઈ શેર કરી શકે શોર્ટમાં એ લાઈનમાં આ ઉદાહરણ શું છે અને એ શું સમજાવે છે? હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. સુખદેવ મહારાજ છે, સુખદેવ મુનિ, બરાબર. અને એમના પિતા કોણ છે? વેદવ્યાસ. આપણે ખબર છે કે એ જલ્દી જન્મ લેતા જ નહીં હતા. લગભગ 14 વર્ષ સુધી એમના માતાના ગર્ભમાં જ હતા, બરાબર. એ બહાર આવતા જ નહીં હતા. તો પછી એમને ભગવાન કૃષ્ણને આગળ 16 બોલાવ્યા. વર્ષ સુધી નહીં પ્રભુજી, 14 કે 16 વર્ષ, આઈ થિંક 16 વર્ષ સુધી. 16 વર્ષ સુધી. ઓકે, તો માતાજી કહો, તમે સ્ટોરી કહી દો, શું છે આ? બેઝિકલી સંતોષ, આત્મસંયમ અને જીવનની શુદ્ધિ એ મનના તપ કેવી રીતે કહેવાય? આ પ્રસંગ જરા કહી દો તમારી રીતે. સુખદેવજી મહારાજ છે ને, એ બહાર આવતા જ નહોતા ગર્ભમાંથી. જ્યારે એને ભગવાને ખાતરી આપી કે તમે બહાર આવી જાઓ, તમને માયા ટચ નહીં કરે, ત્યાર પછી આવ્યા ને તરત જ એ દોડીને જંગલમાં જતા રહ્યા. જંગલમાં જતા હતા ને, ત્યાં રસ્તામાં આવી રીતે એક સરોવર આવ્યું. ત્યાં અપ્સરાઓ નાહતી હતી. અપ્સરાઓ નાહતી હતી ને, સુખદેવજી મહારાજ દિગંબર અવસ્થામાં જતા. પણ સુખદેવજી મહારાજ નીકળે ને ત્યારે અપ્સરાઓને જરાય સંકોચ ના થયો, કે કઈ એમ એવું ના થયું કે આપણે આપણું શરીર ઢાંકવું જોઈએ કે આનાથી આગું જવું જોઈએ એમ. પણ એને શોધતા જયારે પાછળ વ્યાસદેવ એમના પિતા એમને શોધતા પાછળ દોડતા આવે છે, ત્યારે આ બધી સ્ત્રીઓ છે દોડીને કપડા લઈને પોતાનું શરીર ઢાંકવાના પ્રયત્ન કરવા માંડે છે. એટલે વ્યાસદેવ પછી પૂછે છે કે પેલો તો કે જુવાન હતો અને આમનામ દિગંબર હતો, તોય કે તમને કશું એવું ના લાગ્યું કે અમારે આવી રીતે અમારું શરીર ઢાંકવું જોઈએ કે અમારે કરવું જોઈએ, પણ મને જોઈને કેમ તમે આવું કર્યું? ત્યારે તે બૈરાઓ, ત્યાંની સ્ત્રીઓ એમ કીધું કે તમારામાં અમુક, હવે એ શબ્દ નથી આવડતો, એટલે એ ગૃહસ્થ હતા ને બેઝિકલી, અને આજે હતા હા ગૃહસ્થ હતા. હા, એ ગૃહસ્થ હતા. હા, એ ગૃહસ્થ હતા. અને સુખદેવ મુનિ છે એ બધી જ રીતે આત્મ સાક્ષાત્કાર પામેલા હતા. એમણે એમની તરફ એ દ્રષ્ટિથી જોયું જ નહોતું. એટલે સ્ત્રીઓને મનમાં એવું થયું કે અમારે અમારી આબરૂ ઢાંકવી જોઈએ એમ. હરે કૃષ્ણ પ્રભુજી. બહુ નથી આવડતું, આવડે એવું. બરાબર છે, બહુ પરફેક્ટ કીધું માતાજી તમે. અને બીજું શું કે સ્ત્રીઓને ખબર હોય, તરત નજર પરથી એમને ખબર પડી જાય કે આમની નજર. સો બેઝિકલી એમે સ્ત્રીઓને ઇનહરન્ટ પાવર હોય છે. સો એ તરત જાણી જાય કે આ જે ભલે 16 વર્ષનો હતો, યુવાન સુખદેવ મુનિ હતા, પરંતુ હી વોઝ વેરી પ્યોર અને એકદમ હી વોઝ અ મુનિ ઓલ્સો, બરાબર. જ્યારે પેલા વ્યાસદેવ પણ નો ડાઉટ એ પણ ઓલ્સો ભગવાનનો જ અવતાર, પરંતુ એ એ ગૃહસ્થ હતા. એટલા માટે એમને પછી એમનું રિસ્પેક્ટ એ પ્રમાણે, એટલે આ જે છોકરીઓ હતી એટલે લેડીઝ જે હતી એમણે શરીર. તો બેઝિકલી અહીંયા ગાડી એટલે મન, તમારું મનનું તપ. એટલે અહીંયા સુખદેવ મુનિનું એક્ઝામ્પલ એટલા માટે આપ્યું છે આ કે તમે કેટલા
સ્પિરિચ્યુઅલ કેટલા તમારા પ્રોગ્રેસ છે તમારે એ છે એના ઉપર છે. પછી આવે દુન્વયી લાભની ઈચ્છા ન કરનારા અને કેવળ પરમેશ્વરમાં જ પરોવાયેલા મનુષ્ય દ્વારા દિવ્ય શ્રદ્ધાપૂર્વક કરેલું આ 3 પ્રકારનો તપ હવે સાત્વિક છે. હવે તપ વિશે આવે, બરાબર. તો એ સાત્વિક તપ ની અંદર શું શું આવે? તો એની અંદર જેવું કે આપણે ધામની અંદર પરિક્રમા, જેવી કે વૃંદાવન પરિક્રમા છે, પછી આ માયાપુર ની અંદર એ પરિક્રમા હોય છે, ગોવર્ધન પરિક્રમા હોય છે. તો આ બધી પરિક્રમાની અંદર શું તમારું જે પણ શરીર, જે પણ આપણે જે કરીએ દેટ ઇઝ કોલ્ડ સાત્વિક તપ કહેવાય. કારણ આપણે ચાલીએ એ પણ એક જાતનું તપ જ કહેવાય ને. આજે ગોવર્ધન પરિક્રમા કેટલી લગભગ 22 કિલોમીટર જેટલી છે. તમે ચાલો એટલે ઇટ્સ અ તપ. તો આ શારીરિક તપ ની અંદર આવે. પછી જે તપ દંભપૂર્વક સત્કાર, સન્માન તેમજ પૂજા પામવા માટે કરવામાં આવે છે તે રાજસી. એટલે કે આની પાછળનો હેતુ શું હોય? દંભ અથવા તો સત્કાર અને સન્માન જોવા માટે એને રજોગુણી કહેવાય છે. અને તે ચંચળ તથા અશાશ્વત હોય છે. એ ડેફિનેટલી શાશ્વત હોતું નથી. પછી મૂર્ખામીને વશ થઈને આત્મ ઉત્પીડન માટે. આ જે હતા એમનો હેતુ એક તો શું હતો કે આત્મપીડન બી અને બીજાઓને બી નાશ કરવા, અને બધાને બદલા ભાવનાથી, બરાબર. આપણે ખબર છે હિરણ્યકશિપુ અને હિરણ્યાક્ષ શું કામ? એ લોકો ભગવાન વિષ્ણુને દુશ્મન માનતા હતા, બરાબર. અને પર્ટિક્યુલરલી હિરણ્યકશિપુ એટલા માટે કે એમના ભાઈ જે હતા હિરણ્યાક્ષનો વધ જે કરેલો એ વિષ્ણુએ કરેલો, એ આપણે ખબર છે વરાહ અવતારમાં. તો એને બદલો લેવા માટે એને ઘોર તપશ્ચર્યા કરી અને એ બ્રહ્માજી પાસે વરદાન માંગેલું હતું. તો આ બધી વસ્તુ એટલે તમોગુણ વાળી કહેવાય. એટલે જયારે હવે દાન વિશે આવે, બરાબર, કે જે દાન કર્તવ્ય સમજીને કોઈ બદલાની આશા વિના યોગ્ય સ્થાને અને સમયે અને સુપાત્ર વ્યક્તિને અપાય છે તે સાત્વિક દાન છે. તો દાન ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. અને બહુ ઇમ્પોર્ટન્ટ. આપણે નોર્મલી કેવું દયાળુ, બધા માણસ હ્યુમન બેઝિકલી દયાળુ હોય. કોઈ બી કોઈ તકલીફમાં હોય કે કોઈ આવે તો તરત આપણે એને મદદ કરી દેતા હોય છે. પછી આપણે વિચારતા નથી કે આને મદદ કરી તો એ પૈસાનું એ શું કરશે. તો વી શુડ નોટ એવરીવેર આપણે કોઈને મદદ નહીં કરી દેવી જોઈએ. આપણે એની પાછળ એટલીસ્ટ જાણવું જોઈએ. અને બને ત્યાં સુધી આપણને ખબર ના હોય તો ડાયરેક્ટ નહીં કરવું જોઈએ. અથવા તો એને હાર્ડ કેસ મની તો આપવા જ નહીં જોઈએ. કારણ પૈસાથી કોઈ પણ અનર્થ કરી શકે. અને તો એનું જે ફળ એ તમને પણ પછી ભોગવવું પડે. કારણ કે એનાથી એ કાં તો જુગાર રમે, કાં તો દારૂ પીએ, કે ગમે તે પણ કરે. તો એટલા માટે દાન કોને કરવું? તો એ અહીંયા આગળ કીધું છે આપણને. આ જે ઉદાહરણ જે આપ્યું છે, બરાબર, અહીંયા બલી મહારાજ વાળું જે દાન છે, બરાબર. એક તો એ બલી મહારાજ એ જયારે વામન ભગવાન આવે છે નાના બટુક રૂપ લઈને, બરાબર. એ પણ આપણે સ્ટોરી ખબર છે, બહુ ડીપમાં આપણે જતા નથી. પરંતુ એ જયારે દાન બેઝિકલી બલિ યજ્ઞ કરતો હોય છે, 100મો યજ્ઞ. અને આપણે ખબર છે કે 100 યજ્ઞ કરે એટલે પછી એને એની પોઝિશન મળી જાય, ઇન્દ્રની પોઝિશન મળે. તો ઇન્દ્ર એટલે પછી અને માતાને કીધું કે દેવ કઈ માતાજી આપણે અદિતિ માતાજી, કે ભાઈ મારે આ રીતે. તો એટલે આપણે ખબર કે વામન જે ભગવાન છે એટલે ઇઝ અ સન ઓફ દિતિ, બરાબર. તો એ નાનો બટુક રૂપ લઈને આવે છે. અને એ યજ્ઞ પછી આપણે જોયું ને કે દાન કરવાનું હોય તો એ દાન જયારે કરવા, આ તો નાનું બચ્ચું એટલે બધા એકદમ એવો એટ્રેક્ટિવ, તરત બધાને. પછી બલી મહારાજને કહે છે કે ભાઈ મને 3 પગલા ભૂમિનું દાન જોઈએ. તો બલિ મહારાજ કહે તને આ 3 પગલા હું તું વધારે માંગ, અને આટલાથી તારું શું થવાનું? તો કે નહીં, મને 3 જ પગલા. પણ એના જે ગુરુ હોય શુક્રાચાર્ય, એ જાણી જાય છે કે આ કોઈ નોર્મલ ઓર્ડિનરી બાળક નથી, આ વિષ્ણુ જ છે. આ રીતે બટુકનું રૂપ લઈને, વામન રૂપ લઈને આવ્યા છે. તો એ એના બલિ મહારાજને ના પણ પાડે છે કે ના, અત્યારે તું આ દાન આપતો નહીં, તું એને ફરી જા તારા વચનમાંથી, બરાબર. છતાં બી એના ગુરુનો પણ ત્યાગ કરે છે. એટલે ઇન શોર્ટ, દાન કોને આપવું અને એ દાન આપતી વખતે કોઈ ઓબ્સ્ટ્રક્શન, ઇવન એના ગુરુ સ્પિરિચ્યુઅલ માસ્ટર, આપણે ખબર છે કે બધા દૈત્યોના ગુરુ પણ શુક્રાચાર્ય હોય, બરાબર. અને શુક્રાચાર્ય એકદમ બહુ પાવરફુલ વ્યક્તિ હોય. દરેક વખતે દાનવોને મદદ કરતા હોય. એની પાસે પેલી સંજીવની વિદ્યા બી હોય. બટ સ્ટીલ એવા પાવરફુલ ગુરુને પણ એમને ત્યાગ કરેલા. શું કામ? તો કે એ ના પાડતા હતા કે નહીં, વિષ્ણુ એને કીધું ચોખ્ખું કે આ વિષ્ણુ છે. તો કે નહીં, ભલે હોય, મારે આપવું છે, બસ, બરાબર. તો એ રીતે એટલે દાન આપવા માટે એ તો કોને આપવું એ ડેટ ક્લેરિટી હોવી જોઈએ. અને એના માટે કોઈ પણ ઓબ્સ્ટ્રક્શન હોય તો આપણે એનું સાંભળવું નહીં જોઈએ. પછી બીજી વસ્તુ એટલે અહીંયા જો બીજા ઉપરનું જે ચિત્ર છે, જે બુક ડિસ્ટ્રીબ્યુશન કરતા હોય છે લોકો, બરાબર. તો જે ખરેખર ભગવાનના
વિચાર અને ભગવાનના એના જે કામ કરતા હોય તો એવા લોકોને દાન આપે તો ઇટ્સ અ વર્થ, બરાબર. ને આ લોકો દાન એમ જ લેતા નથી, એ લોકો બુક ડિસ્ટ્રીબ્યુટ, એટલીસ્ટ આપણે બુક લઈને એના બદલામાં આપણે એને પૈસા આપણે આપી શકીએ. અથવા તો જેવી રીતે કોઈ ટેમ્પલ કન્સ્ટ્રક્શન થતું હોય, આપણે ખબર છે અત્યારે ઇસ્કોન બેંગલુરુનું હવે લગભગ 95% કમ્પ્લીટ થઈ ગયું છે અને આવતા મહિને એનું એ પણ છે ઇનોગ્રેશન, એટલે કે પ્રાણ પ્રતિષ્ઠાનો પ્રોગ્રામ છે મોટો, 3 દિવસ, બરાબર, 17, 18, 19. તો એવી જગ્યા કે જેનાથી આપણને ખબર છે કે દુનિયાના કેટલા લોકો સુધી ભગવદ્ ગીતા પહોંચાડવાનું કામ નામદાસ પ્રભુએ કર્યું થ્રુ ઓનલાઈન. બટ હવે એમનો જે ગોલ હતો, એમનો જે ધ્યેય હતું, સ્પિરિચ્યુઅલ ધ્યેય, કે ભાઈ મારે એક એવી જગ્યા બનાવી છે કે જેનાથી નોટ ઓનલાઈન, કે ભાઈ લોકો ત્યાં આવીને રહે ને ભગવદ્ ગીતા, ભાગવતમ અને બધા આપણા સ્ક્રિપ્ચર્સ નું નોલેજ લઈ અને એ લોકો ત્યાં આપણે મતલબ ઇન્સર્ટ ત્યાંની ડિગ્રી હતી. એનું એમની પાછળનો ધ્યેય ત્યાં એકલું મંદિર નથી, એની પાછળ એમને કોલેજ પણ બનાવી છે કે જેનાથી લોકો, હજારો લાખો લોકો ત્યાંથી દાન લઈ શકે અને એમની આગળ સ્પિરિચ્યુઅલ જર્ની કરી શકે. સો એવી જગ્યાએ દાન કરેલું કે રિયલી તો એ ભગવાનને બહુ ખુશી આપે, બરાબર. કારણ કે આપણે ભગવાનના પ્યોર ભક્ત જે છે, એકદમ જે વિધાઉટ એની એક્સપેક્ટેશન, નિસ્વાર્થ ભાવે આટલી સેવા કરી રહ્યા હોય તો આપણે એને એમના ગોલ સંપૂર્ણ કરવા માટે આપણે મદદ કરવી જોઈએ, આપણી તન મન ધનથી, બરાબર. એવું નથી કે તમારે ખાલી ફક્ત મોનિટરી એટલે કે પૈસાથી જ તમે એને મદદ કરી શકો. તમે તમારું સમય દાન, આજે બધા અત્યારે જેટલા લોકો છે અત્યારે આપણા ક્લાસની અંદર કેટલા 16 જણા છે, તો એક કલાકથી સાંભળી રહ્યા છે, તો એ પણ એક જાતનું દાન જ કહેવાય. કારણ બધાની પાસે સમય 24 કલાક જ હોય, પરંતુ એ 16 જણા જ અત્યારે આપણે સાંભળી રહ્યા છે, તો એ બધા ભગવાનને ટાઈમ આપી રહ્યા છે. ધેટ ઇઝ ઓલ્સો દાન. તો આ રીતે દાન કોને કરવું, કેવી રીતે કરવું અને એની પાછળનો હેતુ શું છે એ પણ સમજે, એ સાત્વિક દાન કહેવાય, બરાબર. આપણને બીજું આ એક્ઝામ્પલ ખબર છે કે જયારે ભગવાનનો જન્મ થયેલો, બરાબર, ત્યારે નંદ મહારાજે કેટલું બધું દાન કરેલું. ઇવન જયારે વાસુદેવ જે તો જંગલમાં, જેલમાં હતા, પણ છતાં બી એમણે મનથી તે વખતે દાન કરેલું કે મારા ત્યાં પુત્ર ભગવાન આવ્યા છે, હું દાન કરીશ. પરંતુ અત્યારે એમની પરિસ્થિતિ નહીં હતી, પણ છતાં એમણે મનથી કીધું કે જયારે હું ફ્રી થઈશ ત્યારે હું ડેફિનેટલી આનું દાન કરીશ. તો એવા ઓકેઝન્સ હોય તો તે વખતે આપણે, જેવું કે બર્થડે હોય કે કોઈની કઈ દિવસ હોય સારો પાયસ, તો એ વખતે આપણે ડેફિનેટલી દાન કરવું જોઈએ અને કોને કરવું એ આપણે જોઈએ, બરાબર. પછી બીજું વાસ્તવિક દાન એટલે શું કે ખોરાક, કપડા અને પૈસા છે ખરેખર એ બધી વસ્તુ કેવું કે આજે તમે કોઈને ખવડાવો તો અગેન પાછું બીજે દિવસે અથવા તો બહુ 2 દિવસ પછી એ ભૂખો થવાનો જ છે, તો તમે એને કેટલા દિવસ ખવડાવી શકો? તમે એને ધાબળા કે કપડા આપો તો એ કપડા કેટલા દિવસ ચાલવાના? 1 વર્ષ, 2 વર્ષ, પછી શું? પૈસા તો કે આજે છે અને કાલે પછી તરત એ વાપરી નાખશે, તો એ પણ. તો આ બધી વસ્તુઓ જે છે, બરાબર, કપડા છે, પૈસા છે અને ખોરાક જે છે, એ તમે આપો તો એનું એ નથી, પરંતુ એને જ્ઞાન આપો ભગવાન, એને એની કૃષ્ણ કોન્શિયસનેસ આપો, એને એની અંદર રહેલું એ શું છે. પેલું આપણે એક વાર્તા બી છે ને, આપણે નાના હતા ત્યારે ભણતા હતા કે સિંહનું બચ્ચું એ ખરેખર ઘેટાઓની વચ્ચે રહીને એ ભૂલી ગયું હતું કે ભાઈ હું એમ જ માનતું હતું કે હું ઘેટું જ છું અને પોતાની મુંડી નીચે કરીને ચાલતું હતું. સેમ લાઈફ. તો સેમ વે જે આ લોકો જે ખરેખર આવા સમાજના પીછડા લોકો છે કે જેને ખરેખર ફાઇનાન્સ નથી અથવા તેમને પૈસા નથી, કપડા નથી, તો એને ખરેખર એને રિયલાઇઝ એ કરાવવું જોઈએ કે ભાઈ તું સામાન્ય મનુષ્ય જીવ નથી, તું મનુષ્ય છે, યુ કેન ડુ, અને તારી અંદર કૃષ્ણ. તો એના માટેનો પ્રયત્ન, એની અંદર રહેલા ભગવાનને એને યાદ કરાવે, ધેટ ઇઝ રિયલ દાન કહેવાય, બરાબર. તો આપણે ઓલવેઝ, અને ડિપેન્ડ્સ અગેન, બધાને તરત ના, તો છેલ્લે કઈ નહીં તો એને તમે ખોરાક બી આપો તો એ ભગવાનને ઓફર કરેલો પ્રસાદ આને આપે તો એટલીસ્ટ એનું કોન્શિયસનેસ ઓવર અ પીરિયડ ઓફ ટાઈમ એનું ચેન્જ થાય અને બાકીનું કામ તો ભગવાન કરે જ, કારણ કે ભગવાનનો પ્રસાદ ઓલરેડી એ ગ્રહણ કરે છે. તો આ રીતે આપણે કોઈને દાન કરવું હોય તો આ રીતે શાસ્ત્રોનું અથવા કૃષ્ણનું કોન્શિયસનેસ એટલે ભગવાન વિશેનું જ્ઞાન અથવા તો ભગવાનને ઓફર કરેલો પ્રસાદ જ દાન કરવો જોઈએ. પછી અહીંયા આગળ જે આ જે રીતે દાન કરે છે, જે જો એક રીતે સેલ્ફી પાડીને પછી એને વોટ્સઅપ અને બધામાં મૂકીને, બરાબર, અને લાઇક્સ ભેગા કરતો હોય, તો એની પાછળનો હેતુ શું? કે અમુક લોકો અહીંયા જે કહે છે, પરંતુ જે દાન અમુક બદલાની અપેક્ષાથી અથવા તો કર્મફળની ઈચ્છાથી અથવા તો નામરજી પૂર્વક અપાય છે તેને રજોગુણી દાન કહેવાય છે. તો અમુક વાર પેલું કે ઈચ્છા તો નહીં હોય પણ તો બી પેલું કેવું આપવાનું, તો એ રજોગુણી, અને અમુક પછી નામ અને ફેમ માટે કરતા હોય છે, તે પણ રજોગુણી દાન કહેવાય. અને ખબર કોરોના ટાઈમમાં બહુ બધી લોકો આ રીતે
દાન કરીને ફોટા મૂકતા હતા કે મેં આટલા લોકોને ખવડાવ્યું, આટલું કર્યું. ઓકે, અને પછી હવે તમોગુણી દાન કોને કહેવાય છે કે આદેશ કાલે, એટલે કે જે દાન ગમે તેવી અપવિત્ર જગ્યાએ, એટલે એક તો પહેલી વસ્તુ તો અપવિત્ર જગ્યાએ, અનુસૂચિત સમય એટલે એવા પ્રોપર ટાઈમે નહીં, અને કોઈ કુપાત્ર માણસને અથવા તો પૂરતું ધ્યાન અને આદર આપ્યા વિના અપાય છે તેને તામસી દાન કહેવાય છે. તો અહીંયા જો અહીંયા લખે છે કે હેલ્પ, આઈ નીડ મની ફોર વીડ, એટલે એને દસો કરવા માટે દાન. તો આને તમે દાન કરો તો તમે પાપના ભોગી તમે થાવ. ખરેખર વી શુડ નોટ ગીવ સચ કાઇન્ડ ઓફ પીપલ ટુ હેલ્પ. બરાબર, આવા લોકોને દાન નહીં કરવું જોઈએ. પછી ઇમ્પોર્ટન્ટ વસ્તુ હવે એ છે કે સર્જનની શરૂઆતથી ઓમ, આપણને ખબર છે ઓમ તત્સત એ શબ્દ પરમ સત્યનો નિર્દેશ કરવા માટે પ્રયુક્ત કરાતા રહ્યા છે. આ 3 પ્રતિકાત્મક અભિવ્યક્તિઓ બ્રાહ્મણ દ્વારા વૈદિક મંત્રોનું ઉચ્ચારણ કરતી વખતે બ્રહ્મને સંતુષ્ટ કરવા માટે અને યજ્ઞ કરતી વખતે પ્રયોજવામાં આવે છે. બેઝિકલી આપણે હરિઓમ તત્સત ક્યારે બોલીએ કે આ બ્રાહ્મણો દ્વારા આ બોલવાનું આવે છે કે જયારે યજ્ઞ કરે કે અમુક વાર આ રીતે કરતા હોય, બ્રહ્મને સંતુષ્ટ કરવા માટે યજ્ઞ કરે, અથવા તો અહીંયા એ છે કે આ 3 પ્રતિકાત્મક અભિવ્યક્તિ બ્રાહ્મણ દ્વારા કરવામાં આવે છે. બરાબર, તો આપણે જયારે પણ આપણે દાન કે સેક્રિફાઈસ કે કંઈ પણ કરતા હોય તો આપણે હરિ ઓમ તત્સત, એનો મીનિંગ શું થાય છે, આપણે જે પણ છે ઓમ એટલે કે ફ્રોમ ધ બિગિનિંગ ઓફ ધ ક્રિએશન, જયારે શરૂઆત સૃષ્ટિની સર્જન થયું ત્યારથી આ 3 વર્ડ્સ ઓમ તત્ સત વેર યુટિલાઇઝડ બાય, એટલે યુઝ ટુ ઇન્ડિકેટ, એટલે ઓમ તત્સત એટલે શું કે એબ્સોલ્યુટ ટ્રુથ, એટલે એ કોણ છે? સુપ્રીમ પર્સનાલિટી ઓફ ગોડ હેડ, ભગવાન. શ્રીમદ ભાગવતમ ની અંદર પહેલો શ્લોક છે ને એ. બરાબર, તો એબ્સોલ્યુટ ટ્રુથ એને ઇન્ડિકેટ કરે છે. અને આ 3 સિમ્બોલિક પ્રેઝન્ટેશન આપણે યુઝ થાય છે બ્રાહ્મણ દ્વારા. તો અહીંયા આગળ ભગવદ ગીતામાં 17.23માં છે. તો અહીંયા આગળ બ્રહ્મની સ્તુતિ માટે યોગીજનો શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે યજ્ઞ, દાન અને તપની સર્વ પ્રકારની શુભારંભ કરવા માટે ઓમ થી શરૂ કરે છે. ઓમ એટલે કે શું? ઓમ તદ વિષ્ણુ પરમમ પદ, એટલે આ ઋગ્વેદનો 1.22.20 નો એ છે. એમાં ઓમ એટલે શું? ઓમ મીન્સ એબ્સોલ્યુટ ટ્રુથ, વિષ્ણુ, તેને વૈદિક મંત્રોની શરૂઆતમાં પરમ તત્વનું સર્વોચ્ચ લક્ષ્ય સૂચવવા માટે મૂકવામાં આવે છે. જે પણ આપણે મંત્રનું આહ્વાન કે જે પણ કરીએ તો એ કોના માટે? વિષ્ણુ માટે. એટલા માટે ઓમ એટલે વિષ્ણુથી કોઈ પણ વેદ મંત્ર કે કોઈ પણ વેદાંત સૂત્ર બી છે બધા ઓમથી શરૂ થતા હોય છે. બરાબર, પછી તત, કે મનુષ્ય કર્મફળની ઈચ્છા રાખ્યા વિના વિવિધ પ્રકારના યજ્ઞ, તપ અને દાન તત શબ્દ કહીને કરવા જોઈએ. તત એટલે શું કે એનું જ છે, ભગવાને આપેલું છે ને, ભગવાનના એના માટે આપણે યુઝ કરવાનું છે. આવા દિવ્ય કાર્યોનો ઉદ્દેશ ભવબંધનમાંથી મુક્તિ પામવાનો હોય છે. તો એની પાછળનો ઉદ્દેશ શું કે ભાઈ આ આપણે લિબરેશન એ નથી, પરંતુ પરમેનન્ટ આપણે એના માટેનો હોવો જોઈએ. અકર્મ છંદોગ્ય ઉપનિષદ 6.8.7માં આનું એ છે કે તત્નું એટલે મુક્તિ ખાતર આસક્તિથી કરેલા કર્મોનું વર્ણન કરે છે. અનાસક્તિથી, સોરી, એટલે આપણે કોઈ પણ કર્મ અનાસક્તિથી કરીએ તો જ આપણે લિબરેટ થઈ શકીએ. અને આ પ્રવૃત્તિઓ ભૌતિક પરિણામોની અવગણના સાથે કરવામાં આવે છે. તો આપણે ભૌતિક બેનિફિટ આપણે એમાં ઇન્ટેન્સ રાખતા નથી. બરાબર, એની પાછળનો હેતુ ભૌતિક બેનિફિટ માટે નથી. પરમ સત્ય એ ભક્તિમય યજ્ઞનું લક્ષણ છે. એટલે સતનો જે શબ્દ જે છે ઓમ તત અને સત, તો એ સતથી સૂચિત કરવામાં આવે છે. બેઝિકલી ભક્તિમય યજ્ઞ કે હે પૃથાપુત્ર, આવા યજ્ઞનો કરતા પણ સત કહેવાય છે. કારણ કે એ આ જે કરતા સત હોય તો જ આવું કરી શકે. બરાબર, એટલે એ કરતા પણ સત કહેવાય છે. એ જ પ્રમાણે યજ્ઞ, તપ અને દાનના બધા કર્મો પણ સત કહેવાય છે, જો એની પાછળ આપણે ઇન્ટેન્શન એ હોય કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરને પ્રસન્ન કરવા માટે કરવામાં આવે તો ઓમ તત અને સત બેઝિકલી આપણે ભગવાનને આપણે જે પણ આપણે ઓફર કરીએ છીએ અને વિધાઉટ એની એક્સપેક્ટેશન અને ભગવાનના પ્લેઝર માટે કરીએ છીએ એ ઇન્ડિકેટ કરે છે. બરાબર, તો સદૈવે સૌમ્ય એટલે 6.2.1 નું છે સત એટલે શાશ્વત, ભગવાન પોતે જ એબ્સોલ્યુટ ટ્રુથ છે અને એટર્નલ છે. તો ભગવાનની સેવા માટે કરવામાં આવેલી પ્રવૃત્તિઓ સાચા આધ્યાત્મિક સ્વભાવને પ્રકટ કરે છે. તો એટલા માટે જ આપણે
આ બધી વસ્તુઓ કોઈને એવા દાન પણ કરીએ તો આપણે ઓમ તત્સત અથવા યજ્ઞ કરીએ તો આપણે ઓમ તત્સત એ રીતે કરવામાં આવે છે, એ રીતે રેકમેન્ડેડ છે. તો આવી પ્રવૃત્તિઓમાં ક્રિયાઓનો કરનાર શાશ્વત બને છે, બરાબર. અને પ્રવૃત્તિઓ શાશ્વતને ધ્યાનમાં રાખીને કરવામાં આવે છે, અને પ્રવૃત્તિઓને ફાયદા શાશ્વત. એટલે જે બધું શાશ્વત છે, ભગવાન શાશ્વત છે, એને પ્લીઝિંગ માટે કરીએ છીએ એટલે આપણે જે એક્ટિવિટી કરીએ છીએ એ પણ શાશ્વત થઈ જાય, અને આપણે જે બેનિફિટ મળશે એ પણ ડેફિનેટલી શાશ્વત જ મળે, એટલે ભગવાનના ધામમાં આપણે જઈ શકીએ. તો હે પાર્થ, પરમેશ્વરમાં શ્રદ્ધા વગર, જો શ્રદ્ધા ના હોય તો યજ્ઞ, દાન કે તપ રૂપે જે કંઈ કરવામાં આવે છે તે ક્ષણભંગુર હોય છે. આપણે કરી તો દઈએ, આ દાન કરી દઈએ, પરંતુ શ્રદ્ધા ના હોય, અમુક વાર ઉત્સાહમાં કરી દઈએ, બરાબર, તો એનો બેનિફિટ ક્ષણભંગુર હોય છે, અને તે અસત કહેવાય છે. આ અસત આ તેમજ આગામી જન્મ બંનેમાં વ્યર્થ થાય. તો આવી રીતે આપણે ચેપ્ટર કમ્પ્લીટ થાય છે. તો આપણે એની અંદર શું જોયું? તો કે અનઅધિકૃત પૂજા વિશે અર્જુને જે પ્રશ્ન પૂછેલો હતો એનો ભગવાને જવાબ આપ્યો, અને પછી ડિફરન્ટ ટાઈપ્સ ઓફ ફૂડ, પછી 3 ડિફરન્ટ સેક્રિફાઈસીસ, પછી તપસ્યા ડિફરન્ટ, અને 3 સ્થિતિમાં તપસ્યાઓ એટલે ઓસ્ટેરિટી અને ચેરિટી એટલે દાન વિશે આપણે જોયું, અને છેલ્લે ઓમ તત્સત એટલે કે સર્વોચ્ચને બલિદાન, દાન અને તપસ્યા કરવી જોઈએ, બરાબર. એ આપણે જોયું. એન્ડ્સ અવર ચેપ્ટર. તો હવે ખાલી એક જ ચેપ્ટર આવતીકાલનું આપણે છે કે જે આખા બધા 17 અધ્યાયનું અગેન પાછું અમુક શ્લોક રિપીટ થશે, અને અમુક કન્ટેન્ટ જે છે બધા આપણે કન્ક્લુઝનમાં આવશે, બરાબર. તો આપણે